એવરીવન. આજનો આપણો ટોપિક છે ત્યાગપત્ર. એસપીના ફર્સ્ટ ચેપ્ટર વિભાગ 2 ના ચેપ્ટરનો ટોપિક છે ત્યાગપત્ર. તો ત્યાગપત્ર સમજવા જઈએ તો આપણા પોઈન્ટ્સ છે હકના શેર્સ, ત્યાગપત્ર, આર્ટિકલ્સમાં જોગવાઈ હોવી જોઈએ અને ત્યાગપત્રને આપણે કયા વિભાગમાં વહેંચી શકીએ. ડિટેલમાં ભણીએ તો સૌથી પહેલા આપણે સમજવાની જરૂર છે IPO and FPO. IPO એટલે કે ઇનિશિયલ પબ્લિક ઓફર. કોને કહીશું આપણે ઇનિશિયલ પબ્લિક ઓફર? તો જ્યારે ઓફર કોના દ્વારા આપવામાં આવી છે? કંપની દ્વારા. કંપની દ્વારા ઓફર આપવામાં આવી છે શેની? કંપનીના શેર્સ ખરીદવા માટે. જ્યારે કંપની પહેલીવાર પોતાના શેર્સ બહાર પાડશે ત્યારે કહેવામાં આવશે IPO, ફર્સ્ટ ઇનિશિયલ પબ્લિક ઓફર. FPO મતલબ ફર્ધર પબ્લિક ઓફર. એકવાર કંપનીએ શેર્સ બહાર પાડી દીધા, હવે થોડા વર્ષો બાદ ફરીથી કંપનીને મૂડીની જરૂરિયાત છે ત્યારે તે પોતાના શેર્સ ફરીથી બહાર પાડશે તો એને કહેવામાં આવશે FPO, ફર્ધર પબ્લિક ઓફર. પબ્લિક ઓફર એટલે શું? પબ્લિક જાહેર જનતા. જાહેર જનતાને કંપની આમંત્રણ આપે છે કે તમે આવીને મારા શેર્સની ખરીદી કરો. હવે અહીંયા આવી જઈએ હકના શેર્સ. એક્ઝામ્પલ સાથે સમજીએ. ફોર એક્ઝામ્પલ, મિસ્ટર A. સો મિસ્ટર A એ જ્યારે પ્રથમવાર કંપનીનો IPO બહાર પડ્યો હતો, એટલે પ્રથમવાર કંપનીએ શેર્સ બહાર પાડ્યા, ત્યારે મિસ્ટર A એ કંપનીના શેર્સ ખરીદેલા છે. મતલબ મિસ્ટર A પાસે કંપનીના શેર્સ અત્યારે છે. હવે થોડા વર્ષો બાદ જ્યારે કંપની શું બહાર લાવી રહી છે? FPO એટલે કે ફર્ધર પબ્લિક ઓફર. સો હવે ફર્ધર પબ્લિક ઓફરમાં મિસ્ટર A ઓલરેડી કંપનીના કોણ છે? શેરહોલ્ડર્સ કે જેની પાસે કંપનીના શેર્સ છે. હવે આને જોઈન કરીએ આપણે હકના શેર સાથે. જ્યારે કોઈ બી કંપની FPO એટલે કે બીજી વારના શેર્સ બહાર પાડે છે ત્યારે કોઈ બી કંપની ડાયરેક્ટલી માર્કેટમાં નહીં જાય કે ચલો આવો મારા શેર્સ પરચેસ કરો, કારણ કે ફર્ધર પબ્લિક ઓફરમાં એની પાસે ઓલરેડી પહેલાના શેરહોલ્ડર્સ છે. તો પહેલા કોની પાસે જશે? જૂના શેરહોલ્ડર્સ પાસે કે તમને અમારી કંપનીના શેર્સ લેવા છે તો લઈ શકો છો. અગર એ લોકો શેર્સ લઈ લે અને પછી શેર્સ વધે તો એ ક્યાં જશે? માર્કેટમાં. તો આપણે કહી શકીએ કે જે જૂના શેરહોલ્ડર્સ છે એની પાસે હક છે કે જ્યારે બી નવા શેર્સ બહાર પડે તો એની ઇન્વિટેશન પહેલા આપવામાં આવે. તો એ થઈ ગયું આપણા હકના શેર. હવે ઘણીવાર એવું હોય છે કે કંપની જ્યારે FPO એટલે કે ફર્ધર પબ્લિક ઓફર બહાર પાડે ત્યારે મિસ્ટર A પાસે જેટલા શેર્સ હોલ્ડ કરી રહ્યા છે એના પ્રમાણમાં તેને હકના શેર્સની શું મળશે? ઓફર મળશે. તો એને કહેવામાં આવે હકના શેર. એટલે કે જ્યારે કંપની બીજી વાર પોતાના શેર્સ બહાર પાડી રહી છે અને તે પોતાના શેર્સ બહાર પાડે ત્યારે ઓલરેડી એના જે જૂના શેરહોલ્ડર્સ છે, અહીંયા આપણા એક્ઝામ્પલમાં છે મિસ્ટર A. તો મિસ્ટર A ને આમંત્રણ એટલે કે પાછું ઇન્વિટેશન મળશે કંપનીના શેર ખરીદવા માટેનું, જેને કહેવામાં આવશે હકના શેર્સ. તો આ થઈ ગયો આપણો પહેલો પોઈન્ટ, હકના શેર્સ કોને કહેવાય. નેક્સ્ટ છે ત્યાગપત્ર. હવે કંપની બહાર પાડી રહી છે બીજી વાર એના શેર્સ, પરંતુ મિસ્ટર A જેવા જે બીજા શેરહોલ્ડર્સ છે બધાને કંપનીના શેર્સ ફરીથી જોઈએ છે એવું તો નક્કી હોતું નથી. મતલબ કોઈ લોકોને એ શેર્સ ખરીદવા છે, કોઈ લોકોને શેર્સ ખરીદવા નથી. તો મિસ્ટર A ને ઇન્વિટેશન મળ્યું, મિસ્ટર A પાસે
હા કે ના પાડવા કે હા મને તમારા કંપનીના શેર્સ હજુ જોઈએ છે અથવા તો ના મને શેર્સ જોતા નથી. પરંતુ મિસ્ટર એ પાસે હજી એક ઓપ્શન પણ છે. કયો ઓપ્શન તમે કહેશો? તો મિસ્ટર એ શું કરી શકે? મિસ્ટર એ ને એક્ઝામ્પલ તરીકે લઈએ કે 10,000 શેર્સની ઓફર મળી રહી છે. સો 10,000 શેર્સની ઓફરમાં હવે મિસ્ટર એ શું કરશે? 10,000 શેર્સમાંથી 5,000 શેર્સ એ પોતે રાખશે અને 5,000 શેર્સ તે કોઈ બીજા વ્યક્તિના તરફેણમાં ત્યાગ કરી શકે. અને ત્યાં આવે પિક્ચરમાં ત્યાગ પત્ર. શું થયું કે જ્યારે બી કોઈ ઓલરેડી શેર હોલ્ડર્સ કંપનીનો છે અને એને ફરીથી હકના શેર્સનું આમંત્રણ મળ્યું ત્યારે પૂરેપૂરા શેર્સ અગર એને નથી જોતા તો એ પોતાના શેર્સ બીજા વ્યક્તિને આપી શકે. અને એ કેવી રીતે આપશે? તો એના માટે પ્રોસિજર છે, જે પ્રોસિજર ફોલો કરવી પડે. એક પત્ર એટલે કે એક ફોર્મ છે જેને ભરવું પડે, જે કંપની દ્વારા આપવામાં આવે છે અને એને જ કહેવામાં આવે છે ત્યાગ પત્ર. તો જ્યારે હકના શેર્સમાંથી થોડોસો ભાગ કોઈ બીજા વ્યક્તિને આપવામાં આવે ત્યારે જૂના શેર હોલ્ડર્સે ત્યાગ કર્યો કહેવાય. અને એ ત્યાગની ફોર્માલિટી કંપનીના ત્યાગ પત્ર દ્વારા કરવામાં આવશે. નેક્સ્ટ છે આર્ટિકલ્સમાં જોગવાઈ. સો આ ત્યાગ પત્ર છે એ ક્યારે કંપની દ્વારા આપવામાં આવશે અને ક્યારે આપવામાં આવશે નહીં? તો અગર કંપનીના આર્ટિકલ ઓફ એસોસિએશનમાં જોગવાઈ છે તો કંપની આ રીતે એના શેર હોલ્ડર્સને પરવાનગી આપી શકે બીજા વ્યક્તિના તરફેણમાં એના શેર્સ ટ્રાન્સફર કરવાની. નેક્સ્ટ જે ત્યાગપત્ર કંપની દ્વારા મળશે એ બે વિભાગમાં વહેંચાયેલો જોવા મળે છે. ફર્સ્ટ વિભાગ છે ત્યાગપત્ર, એટલે અહીંયા આવશે મિસ્ટર એ. મિસ્ટર એ પોતે સ્વીકાર કરશે કે હા હું મારા 10,000 હકના શેર્સમાંથી 5,000 શેર આપણે અહીંયા લઈએ મિસ્ટર બી. સો મિસ્ટર એ કોને શેર્સ ટ્રાન્સફર કરી રહ્યા છે? મિસ્ટર બી ને. સો મિસ્ટર એ અહીંયા સ્વીકારશે કે હું મારા શેર અમુક વ્યક્તિને તરફેણમાં શું કરી રહ્યો છું? ત્યાગ કરી રહ્યો છું. અહીંયા ભાગ બીજો જેમાં શું આવે? શેર્સ મંજૂરીની વિનંતી. મતલબ અહીંયા મિસ્ટર એ કહે છે તો અહીંયા મિસ્ટર બી એનો સ્વીકાર કરશે કે હા હું મિસ્ટર બી અહીંયાનો રહેવાસી આટલા શેર્સનો સ્વીકાર કરું છું કે હું આ શેર્સને ખરીદવા માંગુ છું. ત્યારબાદ આ ત્યાગપત્ર કંપનીમાં સબમિટ કરવામાં આવે, એની પ્રોસિજર ફોલો કરવામાં આવે છે. અને અગર તમારા ત્યાગપત્રમાં કોઈ બી ફોલ્ટ નથી તો આ 5,000 શેર્સ ટ્રાન્સફર થશે મિસ્ટર બી ને અને 5,000 શેર્સ ટ્રાન્સફર થશે મિસ્ટર એ ને. જેથી ટોટલ હકના શેર્સ મિસ્ટર એ ને મળી રહ્યા હતા 10,000. તો આ કોન્સેપ્ટ છે પૂરા ત્યાગપત્રનો. ત્યાગપત્ર એટલે કે પત્ર જેના દ્વારા કંપનીના જૂના શેર હોલ્ડર્સ પોતાના હકના શેર્સને બીજા વ્યક્તિને ટ્રાન્સફર કરી શકે. થેન્ક યુ.